હેલો ફ્રેન્ડ્સ, ઇંગરાજ કિચનમાં તમારું સ્વાગત છે। આજે આપણે બજારમાં મળે એવા પોચા અને જાળીદાર ખમણ ઘરે કેવી રીતે બનાવવા એ જોઈશું। તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ। ખમણ બનાવવા માટે એક બાઉલ ઉપર એક ચાળણી મૂકીશું અને એમાં 1 કપ ચણાનો લોટ એડ કરી દઈએ। બેસનને હંમેશા ચાળીને જ લેવાનું, જેથી તેની અંદર રહેલા ગાંઠા નીકળી જાય। તો બેસનને આપણે ચાળી લીધું છે। હવે એક વાસણમાં અડધો કપ પાણી એડ કરીશું। પાણીમાં 1 ટીસ્પૂન લીંબુના ફૂલ એડ કરીશું। 2 ટીસ્પૂન ખાંડ એડ કરી દઈએ અને 1 ટીસ્પૂન અથવા સ્વાદ અનુસાર મીઠું એડ કરીને લીંબુના ફૂલ ઓગળે ત્યાં સુધી હલાવીશું। તો લીંબુના ફૂલ અને બધી જ વસ્તુ બરાબર ઓગળી ગઈ છે અને પાણીમાં સરસ મિક્સ થઈ ગઈ છે। હવે એમાં ચાળીને રાખેલો લોટ એડ કરીશું। લોટને પાણી સાથે બરાબર મિક્સ કરી લઈએ। તો તમે જોઈ શકો છો કે આપણું બેટર થીક છે। તો ફરીથી અહીં મેં અડધો કપ પાણી લીધું છે અને જરૂરિયાત મુજબ આપણે પાણી એડ કરતા જઈશું અને પાણીને લોટ સાથે આ રીતે મિક્સ કરતા જઈશું। તમે જોઈ શકો છો કે અડધા કપમાંથી મારે આટલું પાણી વધેલું છે। તો બેટર આ રીતે ચમચીમાંથી પડે એવું હોવું જોઈએ। વધારે થીક નહીં અને વધારે પાતળું પણ નહીં, એ રીતનું બેટર બનાવી લેવાનું। હવે આપણે બીજી તૈયારી કરીએ। હવે એક કડાઈમાં પાણીને ગરમ કરવા મૂકી દઈએ। હવે મેં અહીં એક ટીન લીધું છે, એમાં થોડું તેલ એડ કરી દઈએ અને ટીનને આપણે તેલથી ગ્રીસ કરી દઈશું, જેથી ખમણ આસાનીથી નીકળી જાય। હવે આપણે બેટરને જોઈએ તો બેટર થોડું થીક થઈ ગયું છે। તો એમાં આપણે એકાદી ચમચી જેટલું પાણી એડ કરીએ। તો અહીં મારે અડધા કપમાંથી આટલું પાણી વધેલું છે। મિક્સ કરી લઈએ। હવે બેટરને એક જ ડાયરેક્શનમાં 5 મિનિટ સુધી હલાવી લઈએ, જેથી તેમાં હવાના કણ ભરાય અને આપણા ખમણ એકદમ પોચા બને। ખમણ બન્યા પછી ખાવામાં ડ્રાય ન લાગે એ માટે 2 ટીસ્પૂન જેટલું તેલ એડ કરી દઈએ, એને પણ મિક્સ કરી લઈએ। હવે 1 ટીસ્પૂન જેટલું ઈનો લઈશું અને ઈનોને એક્ટિવેટ કરવા માટે થોડું પાણી એડ કરી દઈએ અને એક જ ડાયરેક્શનમાં બેટર એકદમ ફ્લફી થઈને ડબલ ન થઈ જાય ત્યાં સુધી હલાવી લઈએ। તો 2 થી 3 મિનિટમાં જ આપણું બેટર ડબલ થઈ ગયું છે। તો હવે એને આપણે તેલથી ગ્રીસ કરેલા ટીનમાં એડ કરી દઈએ। હવે બેટર ભરેલું ટીન આપણે કઢાઈમાં મૂકી દઈશું અને હાઈ ફ્લેમ ઉપર 15 મિનિટ થવા દઈએ। 15 મિનિટ જેવું થઈ ગયું છે અને તમે જોઈ શકો છો કે આપણા ખમણ એકદમ સરસ ફૂલી ગયા છે। ચપ્પાથી ચેક કરીએ તો ચપ્પુ એકદમ ક્લીન નીકળે છે। તો આપણે ખમણને લઈ લઈએ। ખમણને 10 મિનિટ ઠંડા થવા દઈશું, પછી જ આપણે એને ડિમોલ્ડ કરીશું। હવે ખમણ માટેનો વઘાર તૈયાર કરીશું। તો એ માટે 2 ટેબલસ્પૂન જેટલું તેલ લઈએ। તેલ ગરમ થાય પછી 1 ટીસ્પૂન રાઈ, 8 થી 10 કરી પત્તા, 2 થી 3 લીલા મરચાંને કટ કરીને ઉમેરીને બધું જ બરાબર સાતરી લઈએ। હવે અડધો કપ પાણી એડ કરીશું। પાણીના ભાગનું મીઠું એડ કરી દઈએ। 3 ટેબલસ્પૂન ખાંડ એડ કરીશું। બધું જ બરાબર મિક્સ કરીને પાણીમાં એક બોઇલ આવવા દઈએ। તો હવે આપણું પાણી ઉકળી ગયું છે। તો ગેસની ફ્લેમ બંધ કરી દઈએ અને આ બાજુ ખમણ પણ ઠંડા થઈ ગયા છે। એને ચપ્પાની મદદથી ટીનથી અલગ કરી દઈશું અને એક પ્લેટમાં ડિમોલ્ડ કરી દઈએ। થોડું આ રીતે ટેપ કરવાનું, જેથી ખમણ સરળતાથી નીકળી જાય। તો તમે જોઈ શકો છો એકદમ જાળીવાળા સ્પોન્જી આપણા ખમણ બનીને તૈયાર છે। તો હવે ખમણને કટ કરીએ। તમે જોઈ શકો છો કે આપણા ખમણ એકદમ પોચા અને એકદમ સરસ જાળીવાળા બનેલા છે। તમને બતાવું તો તમે જોઈ શકો છો કે ખમણ એકદમ સરસ પોચા અને જાળીવાળા બનેલા છે।
ખમણને આ રીતે આપણે દબાવીએ તો પાછા એના મૂળ રૂપમાં આવી જાય છે, મતલબ કે એકદમ સરસ પોચા અને જાળીવાળા બનેલા છે। હવે આપણે વઘારને ખમણ ઉપર રેડી દઈશું। થોડું કોપરાનું છીણ ભભરાવીએ, લીલા ધાણા સ્પ્રિંકલ કરીશું। તો ફ્રેન્ડ્સ, જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો। થેન્ક યુ ફોર વોચિંગ।